गुसाई जी ने प्रश्न करे कि भाला अपना वल्लभ क्या पधायरा ज नहीं, अपना वल्लभ क्या गया ज नहीं। त्यारे श्री गुसाई जी विनंती करी प्रश्न करो तो मारा वल्लभ क्या छे। त्यारे दामोदरदास सरसानी जी विनंती करी कि आपना वल्लभ तो आपना ठाकुर जी में बिराजे छे, आपना ऊपर बिराता प्रभु में बिराजे छे। श्री गुसाई जी अप्रस करी तात्काल श्रीजी बावा ना पासे आया, पधारी श्रीजी बावा ने विनंती करी, बावा मारा वल्लभ जो आपना अंदर बिराता होय तो वल्लभ ना स्वरूपे मने आपनो दर्शन थाय। अने श्रीजी बावाए श्री वल्लभ ना स्वरूपे श्री गुसाई जी ने दर्शन करायु। अने एज 108 नाम श्री गुसाई जी श्री महाप्रभु जी ना कैरा जेवु दर्शन थयु एटला माटे ने सर्वोत्तम जी कहेवामां आव्यु। सर्वती उत्तम मां उत्तम सर्वोत्तम सर्व लीलाओ नो सार सर्व भाव नो सार एज प्रकार एज अर्थ अने एज प्रकरण एज पुष्टि एज मर्यादा अने एज लीला। मारी साथे लेजो जेने आवड़े। अप्राकृत भूषण नी अति क्रांति हर्षता मुख शोभे बहु भ्रांति प्रभु तीन लोकना भूषण सार प्रगट्या धरणी नु भाग्य अपार प्रभु सुंदरता छे अतिशय अनु करे वर्णन करी शकू ए स्वरु सौ मागे छे पोताना जन चरणार विंद नीरज जे धन ते कहिया 108 नाम 108 नाम 108 लीलाओ 108 स्वरूप। पहलो शब्द पहलो ग्रंथ कृपा जलधि संसृते मम मन सुखम भावय यया चरण पद्मजा मुरारियो प्रियं भाव का समागमन तो भवत सकल सिद्धिदा सेवताम तया सदृशतामियात कमल झासि पत्नी वयत कृपा जलधि संसृते। एक वस्तु नो संपुट बांधवामां आव्यो, एक लीटी नो संपुट बांधवामां आव्यो। जे कृपानु दान करे जे भावनु दान करे ए भागवत जी। त्रण स्कंद पूरा करी चौथा स्कंद ना अंदर प्रवेश कर्यो। सुखदेव जी परीक्षित ने आज्ञा करे हे परीक्षित चतुर्थ स्कंद ना अंदर भाव प्रकाश लीला गुण अने वर्णन मनुष्य ना गुण केवा होय एनु वर्णन श्रीमद् भागवत जी करे छे। कोई तमने गाड़ आपे कोई तमने खराब किए तो एवं न मानता के तमने खराब किए छे। भागवत जी एक वस्तु बतावे छे के पोताना स्वरूप नो परिचय करावे छे। जेनी पासे जेवू होय एवू आपे, कोईनी पासे सत्संग होय तो सत्संग आपे, कोईनी पासे कथा होय तो कथा आपे, कोईनी पासे कीर्तन होय तो कीर्तन आपे, जेनी पासे जेवू होय एवू आपे। सत्संग नो अभाव होय तो बीजा नी निंदा ज करे, पण जेनामां भगवत वार्ता जेनामां सत्संग होय एने बीजा नी निंदा करवानो समय न होय। 84-252 एकबीजाना अंदर न पड़ता कारण के पोतानी पासे एटलो समय नहोतो। सुखदेव जी नुं वर्णन एज परीक्षित नुं कर्तव्य पोतानो परिचय पोतानी विनंती पोतानुं ज्ञान। परीक्षिते करेला प्रश्ननुं उत्तरदायित्व सुखदेव जी एक एक वस्तु ना उत्तर आपे छे।
જેવી રીતના મહાપ્રભુજી દામોદરદાસ હરસાણીજીને ઉત્તર આપે છે, શ્રી ગુસાઈજી નાગજીભાઈ ભટ્ટને જે રીતના ઉત્તર આપે છે, વૈષ્ણવનો એક જ પ્રશ્ન હતો કે હવે મારું કર્તવ્ય શું. અહીંયા પરીક્ષિતનો પણ એક જ પ્રશ્ન છે કે હવે મારું કર્તવ્ય શું, હવે મારે શું કરવાનું, મારે ક્યાં જવાનું. ત્યારે પરીક્ષિતને એક જ ઉત્તર આપ્યો, હે પરીક્ષિત, જે શ્રીમદ ભાગવતજીનું શ્રવણ કરી, જે શ્રીમદ ભાગવતજીના કીર્તનના અંદર પ્રવૃત્ત થઈ અને ભગવત ચરણારવિંદની પ્રીતિના અંદર પોતાનું મન જોડી અને ચરણારવિંદમાં પ્રીતિ કરે, એને પ્રાણ પ્રીતમ સદાયને માટે મળે. અહીંયા પ્રભુ માટેનો શબ્દ સુખદેવજી પ્રાણ પ્રીતમ મૂકે છે. પ્રેમ કરવો એ સહેલો નથી, કોઈને પ્રેમ આપવો એ પણ સહેલો નથી. આપણામાં પ્રેમ હોય તો આપણે બીજાને આપી શકીએ. એ ભાગવતજી એ પ્રેમાત્મિકા ભક્તિનું દાન કરે છે. અહીંયાથી શ્રીમદ ભાગવતજીનું પાંચમું ફળ આવે છે વાલા વૈષ્ણવ. પહેલું ફળ નિસંશયતા, સર્વ સંશયોને નિર્મૂલ કરવાનું કામ એ શ્રીમદ ભાગવતજી કરે છે. બીજું પ્રેમાત્મિકા ભક્તિનું દાન એ ભાગવતજી કરે છે. સાત દિવસ પહેલા આપણા વિચારો કેવા હતા અને સાત દિવસ પછી આપણા વિચારો કેવા હશે. અહીંયા આવ્યા પહેલા આપણે કેવા હતા, અહીંયાથી ગયા પછી આપણે કેવા હશું. એ જ સ્વરૂપ, એ જ ભાવ અને એ જ લીલા. લીલા એકની એક છે, ભાવ વારે વારે બદલાય છે. ભાગવતજી એકના એક છે, પણ 18,000 શ્લોકના ભાવ જુદા જુદા છે. શબ્દ બદલે એટલે ભાવ બદલે છે, શબ્દ બદલે એટલે નિરૂપણ બદલે છે. વૈષ્ણવ આવી શ્રી ગુસાઈજીને ચતુર્થ સ્કંદ જ્યારે શ્રી ગુસાઈજી કરતા હતા, ભાગવતજીનું ખોલવું, શ્રી ગુસાઈજીનું બિરાજવું અને પાંચ વૈષ્ણવનું આવવું. પાંચ વૈષ્ણવ આવીને વિનંતી કરી, કૃપાનાથ અમારા ઠાકોરજી અમને સાનું ભાવ કેમ જતા આવે, અમારા હાથની સામગ્રી અમારા ઠાકોરજી આરોગે છે એ અમને ખબર કેમ પડે. ત્યારે શ્રી ગુસાઈજી આજ્ઞા કરી કે ભાગવતજી મારી ગોદના અંદર બિરાજે છે, શ્રી વલ્લભનું આપેલું સુબોધનીજી મારી ગોદના અંદર બિરાજે છે. આ ભાગવતજીને ગોદમાં પધરાવી હું આપને આજ્ઞા કરું છું કે આમંત્રણ આપો ને તમારે ત્યાં ગમે એટલા વૈષ્ણવ આવે, પણ વગર આમંત્રણે જ્યારે તમારા ઘરે કોઈ વૈષ્ણવ આવે અને તમારા ઠાકોરજીનો ધરેલો સખડી લઈ જાય તો સમજી લેજો કે તમારા શ્રી ઠાકોરજી તમારા હાથનું આરોગવા લાગ્યા. પ્રભુ આપણી સામે દોડીને આવે સાનું ભાવ નથી વૈષ્ણવ. પ્રભુ આપણી સાથે ચાલીને આવે સાનું ભાવ નથી. પણ આ કલિ કાલના અંદર આપણા જેવા જીવોના ઉપર શ્રી ઠાકોરજી બિરાજે છે ને, એ જ મોટામાં મોટો સાનું ભાવ છે. આવા કલિ કાલના અંદર ક્યાંક સત્સંગ, ક્યાંક કથા, ક્યાંક કીર્તન મળે છે ને, એ જ સાનું ભાવ જાણજો. કોઈ ભગવત સ્વરૂપ જણાવે ને, કોઈ થોડોક પણ સત્સંગ કરાવે ને, તો ભાવ એવો રાખજો કે આ વૈષ્ણવને ઠાકોરજી મારા માટે મોકલ્યો છે. આ વૈષ્ણવને ઠાકોરજી અમારા માટે મોકલ્યા છે, કારણ કે કૃપા વગર નથી કહી શકાતું કે કૃપા વગર નથી સાંભળી શકાતું. અને આજે ઠાકોરજીના ચરણારવિંદમાં એક જ વિનંતી કરીશ કે પ્રભુએ કૃપા કરી અને મારી સામે આટલા વૈષ્ણવને મોકલા ને, ત્યારે એનું સ્વરૂપ હું કહી શકું. તમે સાંભળવા નથી આવ્યા, મારા ભાવ પ્રમાણે હું કહું છું, તમે સાંભળવા નથી આવ્યા, પણ કૃપા કરીને તમને પ્રભુએ અહીંયા મોકલા છે.
અમારી વાણી કૃતાર્થ કરવા માટે, અમારી વાણીના અંદરથી કંઈક સ્વરૂપને પ્રગટ કરવા માટે. આજનો આ તૃતીય દિવસ શ્રી અમનાજીના ભાવનો, આજનો આ તૃતીય દિવસ શ્રી ગુસાઈજીના કાનીનો, આજનો આ તૃતીય દિવસ શ્રી વલ્લભની કૃપાનો, આજનો આ તૃતીય દિવસ ભાગવતજીની કરવાની વિનંતીનો, આજનો આ તૃતીય દિવસ શ્રીમદ ભાગવતજીના સ્વરૂપનો. ભગવત સ્વરૂપ વગર ભગવત લીલાનું દાન કોણ કરે? ભગવત સ્વરૂપ વગર ભગવત સેવાનું દાન કોણ કરે? આપણા ઉપર ગુરુ ન હોય ને તો હરિમાં પણ હરિપણું નથી. પરીક્ષિતે સ્પષ્ટ વિનંતી કરી કે આપના જેવા ગુરુ ન મળ્યા હોત તો ભાગવતજીનું દર્શન કોણ કરાવત? હે સુખદેવજી, જો આપની પ્રાપ્તિ ન થઈ હોત તો આ ભાગવતજી કોણ સમજાવત? અને મૃત્યુના ભયમાંથી ઉગારત કોણ? આ સાત દિવસનું ભાગવતજી નથી, આ કોઈ પુસ્તક નથી, આ કોઈ પત્ર નથી, પણ આ પ્રભુનું સ્વરૂપ છે, આ પ્રભુની લીલાનું સ્વરૂપ છે. ચોથા સ્કંદને પૂર્ણ કરી પંચમ સ્કંદના અંદર પ્રવેશ કર્યો શ્રીમદ ભાગવતજી. પંચમ સ્કંદે પાંચ તત્વથી જોડાયેલું છે. પાંચ વ અને બે દ આપણામાં આવે ને ત્યારે આપણે વૈષ્ણવ બનીએ. પહેલો વ વ્રજ, વ્રજ જેવું આપણું જીવન થાય. બીજો વ વસુદેવ, વસુતમ દેવમ, વસુદેવજીના પુત્રની ભક્તિ થાય. ત્રીજો વ વલ્લભ, એમની કૃપા થાય. ચોથો વ વૈષ્ણવ અને પાંચમો વ વૈષ્ણવતા. આ પાંચ વ બે દ દયા ને દીનતા, બે દ પેલી દીનતા અને બીજો દયા. આટલું સાંભળ્યા પછી, આટલું વિચાર્યા પછી જો આપણામાં દીનતા ન હોય, આપણામાં દયા ન હોય તો જાણી લેજો કે સાંભળેલું અધૂરું છે. આટલું વિચાર કર્યા પછી, આટલું ભાગવતજી સાંભળ્યા પછી, સુબોધનીજીના વિષયમાં ચતુર્થ અને પંચમ સ્કંદના અંદર મૂળ તત્વ લેતા થોડો કંટાળો આવશે, થોડોક તમને થાક લાગશે, કારણ કે તમે બધા સ્ટોરીના સમજવાના ટેવાયેલા છો. પણ ભાગવતજી સ્ટોરીના રીતે નથી થતા, ભાગવતજી ભાવના રીતે થાય છે. આ મૂળ છે, આ તત્વ છે, આ સ્વરૂપ છે, અને એ જ સ્વરૂપની પ્રાપ્તિ એ ભાગવતજી કરાવે છે, એ જ સ્વરૂપની લીલા એ ભાગવતજી સમજાવે છે.